Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખી ડિસ્કસ કરીશું આજે આપણે બાષ્પીભવન વિશે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે દબાણ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. એની પહેલાં આપણે તાપમાન વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ, જેની અંદર આપણે ઉત્કલન બિંદુની ચર્ચા કરી ચૂક્યા છીએ. ઉત્કલન બિંદુ એટલે શું હતું? તો કે આપણે શું કહ્યું હતું કે ઘન પ્રવાહી જે છે, પ્રવાહી અવસ્થામાંથી વાયુ અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે શું કરીએ છીએ આપણે? પાણીનું ઉત્કલન બિંદુ આપણે કીધું હતું કે 100°C છે. 100°C પાણી એ વરાળ બનવાની શરૂઆત થઈ જાય છે, એટલે કે પ્રવાહી અવસ્થા એ વાયુ અવસ્થામાં રૂપાંતરિત થવાની શરૂઆત થઈ જાય છે. તો તે તાપમાનને આપણે તે પદાર્થનું શું કહ્યું હતું? ઉત્કલન બિંદુ કીધું હતું. તો એની જેવો જ એક બીજો એક શબ્દ છે બાષ્પીભવન. બાષ્પીભવન એટલે શું છે? તો આપણે એ જોઈએ કે કોઈ પણ દ્રવ્ય હોય, એ પછી ઘન હોય, પ્રવાહી હોય કે વાયુ હોય, એના કણો સતત ગતિશીલ હોય છે. એમાં સૌથી વધારે ગતિ કરતા કણો કોના હોય? તો કે વાયુ અવસ્થાના. અને સૌથી ઓછી ગતિ કરતા, બહુ એમ નહિવત કહી શકીએ આપણે, તો ગતિ કરતા કણો કોના હોય? તો કે ઘન પદાર્થના. ઘન અવસ્થામાં કણો વચ્ચે ગતિ થતી નથી. તો આપણે શું કરવાનું છે કે દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, અને નિશ્ચિત તાપમાને આપણે કહીએ કે ભાઈ ઘન, પ્રવાહી અને વાયુ પદાર્થની વાત કરીએ તો ત્રણેયની અંદર જુદી જુદી ગતિજ ઉર્જા ધરાવે છે. સૌથી વધારે ગતિજ ઉર્જા વાયુ પદાર્થના કણો ધરાવશે, અને સૌથી ઓછી ગતિજ ઉર્જા ઘન પદાર્થના કણો ધરાવશે. આગળ આપણે વાત કરીએ કે પ્રવાહી અવસ્થામાં સપાટી પર રહેલા જે કણો છે એની ગતિજ ઉર્જા કેવી હોય છે? વધારે હોય છે. ભાઈ પાણી છે, એ પાણીની અંદર આપણે કહીએ કે પાણીનું કોઈ પાત્ર ભરેલું હોય, અંદર આપણે પાણી ભરેલું છે, તો પાણીની સપાટી પર રહેલા જે કણો છે એની ગતિજ ઉર્જા એ વધારે હોય છે એની સરખામણી કરીએ આપણે અંદર રહેલા કણોની સાથે. કે ભાઈ પાણીની અંદર રહેલા જે કણો છે એની સરખામણીમાં પાણીની સપાટી પર રહેલા કણો છે એની ગતિજ ઉર્જા કેવી હોય છે? વધારે હોય છે. આ કણો શું કરે છે કે ભાઈ એમની ગતિજ ઉર્જા વધારે હોય છે, અને અમુક વાર એવી થાય છે કે ભાઈ આજુબાજુના વાતાવરણના કારણે એ ગતિજ ઉર્જા એટલી બધી વધી જાય છે કે એમાં જે પાણીના બીજા કણો સાથેનું જે આકર્ષણ બળ હોય છે એ આકર્ષણ બળ તોડી નાખે છે, અને પોતે બાષ્પ સ્વરૂપે રૂપાંતરણ પામે છે, વરાળ સ્વરૂપે રૂપાંતરણ પામે છે. એટલે કે વાતાવરણના કારણે ગરમી મળવાના કારણે, તાપમાન મળવાના કારણે આપણે કહીએ કે ભાઈ એટલી ગતિજ ઉર્જા વધી જાય છે પ્રવાહીની, જે કે પાણીની સપાટી પર રહેલા જે કણો છે એની, કે એટલી ગતિ ઉર્જા વધી જાય છે કે એમની સાથેના જે રહેલા જે કણો છે, બીજા કણો છે, એમની સાથેનું આકર્ષણ બળ છે તૂટી જાય છે, અને એ પોતે વરાળ બની જાય છે. મતલબ કે પાણીની સપાટી પર રહેલા કણો ગતિજ ઉર્જા મેળવીને વરાળ સ્વરૂપમાં રૂપાંતરણ પામે છે, જેને આપણે બાષ્પીભવન કહીએ છીએ. બાષ્પીભવનની વ્યાખ્યા આપણે જોઈ લઈએ કે ભાઈ ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને. હવે એક વર્ડ ધ્યાનમાં રાખવાનો છે, ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને. ઉત્કલન બિંદુ તો વરાળ સ્વરૂપમાં રૂપાંતર થાય જ છે, તો આપણને ખ્યાલ છે કે ભાઈ પાણી 100°C એનું ઉત્કલન બિંદુ છે, તો 100°C પહોંચશે અને એ વરાળમાં રૂપાંતરણ પામશે. પણ ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને એટલે કે એટલું બધું 100°C સુધી જવાનું નથી આપણે. એનાથી ઓછા તાપમાને પાણીનું એટલે કે પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. એટલે કે ઉત્કલન બિંદુ સુધી આપણે જવાનું નથી, એટલા તાપમાન સુધી જવાનું નથી. એનાથી ઓછા તાપમાને પ્રવાહી જો વાયુ અવસ્થામાં રૂપાંતરણ પામતું હોય તો એને કહેવાય બાષ્પીભવન. એ શેના કારણે હોય? તો કે ગતિજ ઉર્જા વધી જવાના કારણે. કે એ સપાટી પર રહેલા કણો છે એની ગતિ ઉર્જા વધી જાય, અને આકર્ષણ બળ, એ જે પ્રવાહીના કણો વચ્ચેનું આકર્ષણ બળ તૂટી જાય, એટલે એ બાષ્પ સ્વરૂપમાં રૂપાંતરણ પામે છે. તો એની વાત કરીએ આપણે. તો ખુલ્લા પાત્રમાં આપણે વાત કરીએ કે ભાઈ ખુલ્લા પાત્રમાં રાખેલા જે પ્રવાહી છે દરેક તાપમાને સતત બાષ્પીભવન થતું જ હોય છે. કે ભાઈ પાણી જ્યાં જ્યાં હશે ત્યાં બાષ્પીભવન થતું જ હોય છે. પ્રવાહી સ્વરૂપ જ્યાં પ્રવાહી અવસ્થા જ્યાં હશે ત્યાં બાષ્પીભવન થતું જ હોય છે, વધતા ઓછા પ્રમાણમાં. બરાબર. બાષ્પીભવન દરમિયાન પ્રવાહીની સપાટીના કણ છે તેની આસપાસની ઉર્જાનું શોષણ કરીને એને શું કરે છે? બાષ્પમાં ફેરવી દે છે, અને આજુબાજુના વાતાવરણમાં શું કરે છે? ઠંડક ફેલાવી દે છે. મતલબ કે શું કરે છે કે ભાઈ ગતિ ઉર્જા આપણે કીધું કે ગતિજ ઉર્જા વધારવા માટે એ જે સપાટી પર રહેલા જે કણો છે એ આજુબાજુમાંથી ઉર્જા મેળવી લે છે. બરાબર. કે આજુબાજુ વાતાવરણમાંથી ઉર્જા મેળવે. કે ભાઈ પાણીની સપાટી છે, આપણે વાત કરીએ કે ભાઈ પ્રવાહી પદાર્થ અહીંયા હોય, પ્રવાહી પદાર્થના સપાટી પર રહેલા જે કણો છે એ વાતાવરણમાંથી ઉર્જા મેળવી લે છે, વાતાવરણમાંથી ઉર્જાનું શોષણ કરી લે છે, અને એ આજુબાજુની વાતાવરણને ઠંડી બનાવી નાખે છે, અને પોતે એની ઉર્જા લઈને એ શું કરે છે? બાષ્પમાં રૂપાંતરણ પામે છે, જેને આપણે બાષ્પીભવન કહીએ છીએ. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ બાષ્પીભવન અહીં થાય છે. અહીં પ્રવાહીના કણો છે, સપાટી પર રહેલા કણો છે, એ આજુબાજુમાંથી વાતાવરણમાંથી ઉર્જાનું શોષણ કરીને પોતે ગતિજ ઉર્જા પોતાની વધારીને એ શું કરે છે? આપણે કહીએ કે ભાઈ બાષ્પીભવન થાય છે, બાષ્પમાં રૂપાંતર થાય છે. હવે આની અંદર એક વસ્તુ એ જોવાની છે કે ભાઈ ઉત્કલન બિંદુ પહોંચ્યા સિવાય
ઉત્કલન બિંદુ સુધી પહોંચવાનું નથી, એટલું બધું તાપમાન જોઈશે નહીં, બરાબર. ઉત્કલન બિંદુના જેટલું તાપમાન છે એની પહેલાં આ શું થાય છે, વાયુ અવસ્થામાં રૂપાંતરિત પામે છે, તો એની વાત છે. અને બીજી બાજુ આપણે કમ્પેરિઝન કરીએ છીએ બોઇલિંગ સાથે, મતલબ કે આપણે જો કોઈ પદાર્થને દહન કરીએ તો દહન કરીએ ત્યારે પણ શું થાય છે કે કણોની ગતિજ ઉર્જા વધે છે, પણ એમાં બધા કણોની ગતિ ઉર્જા વધશે. એવું નથી ખાલી માત્ર સપાટી ઉપરના, અંદરના જે કણો છે એની ગતિ ઉર્જા પણ વધશે, અને જેના કારણે શું કરશે કે ભાઈ આ બધા કણો અસ્તવ્યસ્ત ગતિ કરશે. એ પાત્રને દિવાલ સાથે અથડાશે, એ કણો એકબીજા સાથે અથડાશે, તો એવું બનશે જ્યારે બોઇલિંગ થતું હશે, એટલે કે દહન થતું હશે, જ્યારે બહારથી આપણે ગરમી આપીશું ત્યારની વાત છે. જ્યારે આપણે વાત કરીએ બાષ્પીભવનની, તો બાષ્પીભવન થશે તો એની અંદર માત્ર સપાટીના કણો છે, સપાટીના કણો આજુબાજુના વાતાવરણમાંથી ઉર્જા મેળવીને પોતાની ગતિજ ઉર્જા વધારીને વરાળમાં રૂપાંતરણ પામશે. તો આ ડિફરન્ટ બેની અંદર ડિફરન્ટ છે, બંને વચ્ચેનો તફાવત આપણે કહી શકીએ. આગળ આપણને પ્રવૃત્તિ 1.14 બાષ્પીભવન પર અસર કરતા પરિબળો માટેનું આપણે કીધું કે ભાઈ બાષ્પીભવન છે એ આપણે કીધું ભાઈ ઉત્કલન બિંદુ સુધી જેટલું તાપમાન છે એ તાપમાન પહેલાં બાષ્પીભવન થઈ જાય છે, તો એ બાષ્પીભવનને અસર કરતા કેટલાક પરિબળો છે એની વાત કરવાની છે. તો એની માટે એક પ્રવૃત્તિ આપેલી છે. પ્રવૃત્તિમાં શું કરવાનું છે કે પહેલાં આપણે એક કસનળી લેવાની છે, જેની અંદર 5 ml પાણી લેવાનું છે, અને એને બારી અથવા આપણે પંખા નીચે મૂકી દેવાનું છે. બીજી રીતે ચાઇના ડીશ લેવાની છે, જે આપણે વાત કરી હતી ચાઇના ડીશ, તો ચાઇના ડીશ લેવાની છે જે ચિનાઈ માટીની બનેલી હોય, બરાબર. એક રીતે આપણે કહેવાય કપ રકાબી જેવું જ મટીરિયલ વાપરેલું હોય છે ચાઇના ડીશની અંદર. તો ચાઇના ડીશની અંદર 5 ml પાણી લેવાનું છે અને એને બારી પાસે અથવા પંખા નીચે મૂકવાનું છે. એની પછી ચાઇના ડીશના 5 ml પાણી લેવાનું છે ફરીવાર, અને એને આપણે મૂકવાનું છે કાં તો કબાટમાં મૂકી દેવાનું છે, કાં તો છાજલી ઉપર એટલે કે માળિયામાં મૂકી દેવાનું છે, બરાબર. તો આ રીતે આપણે 3 પાત્ર મૂકવાના છે, અને આપણે આ તમામની આપણે પરિસ્થિતિ ચેક કરવાની છે કે ભાઈ એની અંદર રહેલું જે 5 ml પાણી છે એ કેટલા સમય સુધીમાં બાષ્પીભવન થાય છે. બાષ્પીભવન તો થશે જ, પણ કોક છે પાત્રમાં રહેલું જે પાણી છે વધારે સમય લેશે, કોક પાત્રમાં રહેલું પાણી ઓછો સમય લેશે. એટલે આપણે એ સમયની ગણતરી કરવાની છે, ભાઈ કેટલા સમયમાં અથવા આપણે કહીએ કેટલા દિવસોમાં એ બાષ્પીભવન થઈ જાય છે એની વાત કરવાની છે. તો આપણે કહીએ કે ભાઈ સૌથી ઝડપથી બાષ્પીભવન શેમાં થશે, તો જે ચાઇના ડીશની અંદર 5 ml પાણી છે ને એને બારી અથવા પંખા નીચે રાખી છે, એને સતત પવનની નીચે રાખેલી છે, બરાબર. બારી પાસે રાખી છે, સૂર્યના તડકાના કારણે તાપમાન વધશે, તો એના કારણે પણ ગતિ ઉર્જા મળશે. તો આમાં સૌથી વધારે ઝડપથી બાષ્પીભવન થશે. સૌથી ઓછું બાષ્પીભવન શેમાં થશે, તો સૌથી ઓછું બાષ્પીભવન આપણે જો છાજલી ઉપર કે કબાટમાં મૂકી દઈએ તો ત્યાં સૂર્યપ્રકાશ મળશે નહીં, વાતાવરણ ઠંડુ ને ઠંડુ રહેશે, બરાબર. તાપમાન વધશે નહીં, કણો ગતિજ ઉર્જા મેળવશે નહીં, એટલે બાષ્પીભવન દર ખૂબ જ ધીમો હશે, એટલે બાષ્પીભવન ખૂબ જ ધીમેથી થશે. તો એની વાત છે. અને કસનળીની વાત કરીએ આપણે, કસનળીમાં શું છે કે ભાઈ કસનળીની અંદર આપણે કહીએ ભાઈ એને આપણે પંખા નીચે મૂકેલી છે, તો એની અને આમાં શું થશે કે ભાઈ આની અંદર ચાઇના ડીશની અંદર પાણીની સપાટી છે વધી જાય છે, સપાટી વધી જાય છે, ક્ષેત્રફળ વધારે હોય છે, જ્યારે કસનળીમાં ક્ષેત્રફળ ઓછું હોય છે. કે ભાઈ આપણે વાત કરીએ કસનળીમાં પ્રવાહી આવી રીતે હોય છે, અને બાષ્પ વાટકીમાં આપણે કહીએ કે પ્રવાહી આખા સપાટી એની વધારે હોય છે, પાણીની સપાટી વધારે હોય છે, એટલે એ શું થાય છે કે વધારે સપાટી વાતાવરણ સાથે સંપર્કમાં છે એટલે વધારે બાષ્પીભવન થશે. જ્યારે કસનળીમાં પાણીની ઓછી સપાટી વાતાવરણ સાથે સંપર્કમાં છે તો ઓછું બાષ્પીભવન થશે. તો આ રીતની વાત છે. આગળ બાષ્પીભવન પર અસર કરતા પરિબળોની વાત કરીએ તો બાષ્પીભવન ઉપર કઈ વસ્તુ અસર કરે છે કે ભાઈ કયા એવા પરિબળો છે કે જેના કારણે બાષ્પીભવન દરને મતલબ કે બાષ્પીભવન વધારે ઝડપથી થાય કે ભાઈ ઓછી ઝડપથી થાય, બરાબર. એની ઝડપની અંદર શું ફેરફાર થાય છે એના વિશે આપણે જોવાનું છે. તો પહેલાં તો આપણે સપાટીનું ક્ષેત્રફળની વાત કરવાની, જે આપણે આગળ પણ ચર્ચા કરી ચૂક્યા છે. ભાઈ કસનળી લઈએ તો કસનળીમાં સપાટી કેવી હોય છે, પાણીની સપાટી નાની હોય છે, જ્યારે ચિનાઈ ઓલી માટીની આપણે વાટકી લઈએ, બરાબર, ચાઇના ડીશ લઈએ તો એની અંદર સપાટી મોટી હોય છે, તો બાષ્પીભવન ઝડપથી થાય છે, અને આ કસનળીની સરખામણીમાં ઝડપથી થાય છે. તો એની જ વાત આપણે ફરીવાર કરવાની છે કે બાષ્પીભવન છે એ સપાટી ઉપર થતી પ્રક્રિયા છે. આપણે જોયું કે ભાઈ બાષ્પીભવન છે એ સપાટી ઉપર થાય છે, એ સપાટીની નીચે નથી થતું, સપાટી ઉપર થતી પ્રક્રિયા છે. એટલે બાષ્પીભવન એ સપાટી ઉપર થતી પ્રક્રિયા છે, એટલે સપાટી છે એમાં જેમ વધારે ક્ષેત્રફળ હશે એમ બાષ્પીભવનનો દર પણ વધારે હશે. ક્ષેત્રફળ જેટલું મોટું એટલો બાષ્પીભવન દર વધારે હોય છે. એનું એક્ઝામ્પલ આપણે લઈએ કે ભાઈ આપણે જ્યારે કપડાં સુકાવવા જઈએ છીએ
કપડાં સૂકવવા જઈએ છીએ ત્યારે આપણે શું કરીએ છીએ, કપડાને આપણે ભીના કપડાં હોય એને આપણે સૂકવવા જઈએ તો એને આપણે એમના ગોટો મોટો કરીને આપણે દોરી સૂકવી દેતા નથી. એને આપણે શું કરીએ છીએ, પહેલાં પહોળા કરીએ છીએ અને પછી સૂકવીએ છીએ, જેમ કે આ ફોટોગ્રાફમાં બતાવ્યું છે. તો આ પહોળા કરીને આપણે સૂકવવાથી શું થશે, એક તો સૂર્યપ્રકાશના કારણે, તાપમાનના કારણે જે કપડા ઉપર રહેલા જે પાણીના બિંદુઓ હશે એ શું થશે, બાષ્પીભવન થઈને વાતાવરણમાં ઉડી જશે. એટલે એ કપડાં સુકાઈ જાય છે, ભીના હોય છે એ સુકાઈ જાય છે, પવનના કારણે પણ સુકાઈ જાય છે. તો આ રીતનું છે. આગળ બીજું એક ઉદાહરણ આપણે કહીએ કે ભાઈ આપણે સવારમાં જ્યારે સ્કૂલે આવવાનો સમય હોય ત્યારે આપણે ચા દૂધ આપણે પીતા હોઈએ છીએ. તો એની અંદર આપણે શું કરીએ છીએ કે ભાઈ જ્યારે આપણને ઉતાવળ હોય છે, સ્કૂલે જવાની ઉતાવળ હોય છે, લેટ થઈ ગયું હોય છે, ત્યારે આપણે શું કરીએ છીએ કે ભાઈ વાટકાની અંદર આપણે અથવા કપની અંદર ચા પીતા નથી. આપણે શું કરીએ છીએ, એને આપણે કોઈ રકાબીની અંદર નાખીને ચા પીએ છીએ. તો કેમ કે જ્યારે ચા ગરમ હોય, ચા કે દૂધ ગરમ હોય ત્યારે આપણે એને જો કપમાં રાખીને પીવામાં આવે તો કપમાં શું હોય છે કે ભાઈ ક્ષેત્રફળ કેવું હોય છે, ઓછું હોય છે. કપમાં ક્ષેત્રફળ ઓછું મળે છે, જ્યારે રકાબીની અંદર ક્ષેત્રફળ વધારે મળે છે. રકાબીની અંદર ક્ષેત્રફળ વધારે મળશે, વધારે સપાટી વાતાવરણ સાથે સંપર્કમાં હશે તો બાષ્પીભવન વધારે ઝડપથી થશે. એટલે કપમાં રાખેલી જે ચા છે એની કરતાં રકાબીમાં રાખેલી જે ચા છે એ ઝડપથી ઠંડી થઈ જાય છે. કેમ કે બાષ્પીભવન થવાથી વરાળ બનીને બાષ્પ બનીને ઉડી જાય છે, અને એ બાષ્પ બનીને જ્યારે ઉડી જાય છે ત્યારે એની પાછળ ઠંડક છોડતી જાય છે. એટલે કેવી થઈ જાય છે કે ભાઈ ઠંડી લાગે છે આપણને. તો અહીં આપણે કીધું કે ભાઈ જો ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવન દર પણ વધે છે, બંને એકબીજાના સમપ્રમાણમાં છે. તો ભાઈ ક્ષેત્રફળ વધશે તો બાષ્પીભવન દર વધશે, ક્ષેત્રફળ ઘટશે તો બાષ્પીભવન દર ઘટશે. બરાબર. તો આમાં ક્ષેત્રફળ ઘટે તેની અંદર કપ લેવાનું છે, તો એની અંદર બાષ્પીભવન દર પણ ઘટે છે. બાષ્પ બનવાની જે સમય છે વધારે લાગે છે, મતલબ કે ઠંડો પડતા સમય લાગે છે. કપની અંદર ચા ઠંડી પડતા સમય લાગે છે. આગળ આપણે વાત કરીએ, અહીં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ અહીં કપની અંદર ચા રાખેલી છે, અહીં રકાબીની અંદર ચા રાખેલી છે. તો આ જે હોય છે હોટ રહે છે, જ્યારે આ છે ઝડપથી કોલ્ડ થઈ જાય છે. કેમ કે આમાં આટલી જ સપાટી વાતાવરણ સાથે સંપર્કમાં છે, જ્યારે આમાં આટલી મોટી સપાટી વાતાવરણ સાથે સંપર્કમાં છે. જેથી આનો જે કે ભાઈ બાષ્પીભવન છે, વરાળ બનીને ઉપર જે કે બાષ્પ બનીને ઉપર જવાનો જે દર છે એ કેવો હોય છે, ઓછો હોય છે. ત્યારે આ ઝડપથી બાષ્પ બની જાય છે, કેમ કે સપાટી વધારે સંપર્કમાં છે તો ઝડપથી બાષ્પ બનીને વાતાવરણની અંદર મુક્ત થઈ જશે. આગળ આપણે વાત કરીએ કે તાપમાનમાં વધારો થાય તો એના કારણે પણ શું થાય છે, બાષ્પીભવન વધી જાય છે. કે ભાઈ તાપમાનમાં વધારો થશે એટલે તાપમાન વધશે એટલે કે એને ઉર્જા મળે છે, કણોને ઉર્જા મળશે, સપાટીના કણોને, પ્રવાહી અવસ્થાની સપાટીના કણોને ઉર્જા મળશે. ઉર્જા મળશે એટલે એની ગતિ ઉર્જા વધી જશે, ગતિ ઉર્જા પ્રાપ્ત કરશે, અને ગતિ ઉર્જા વધી જશે એટલે શું થશે કે એ વાયુ અવસ્થામાં રૂપાંતરણ પામશે. આપણે જોયેલું છે કે ભાઈ ઘન અવસ્થાની અંદર કણો વચ્ચે અવકાશ ઓછો હોય છે, ગતિ ઉર્જા ઓછી હોય છે. પ્રવાહીમાં એનથી વધારે હોય છે અને અવકાશ ઓછો હોય છે. જ્યારે અવકાશ કહેવાય કે થોડો હોય છે આપણે ઘરની સરખામણીમાં. જ્યારે વાયુની અંદર ગતિજ ઉર્જા સૌથી વધારે હોય, એટલે કે પ્રવાહી અવસ્થામાં પાસે જેટલી ગતિ ઉર્જા હતી એમાં જો થોડી ગતિ ઉર્જા વધી જાય તો એ વાયુ અવસ્થામાં રૂપાંતરિત થઈ જાય છે. આની અંદર પણ એવું છે કે તાપમાન વધવાથી ગતિ ઉર્જા વધી જાય છે, અને ગતિ ઉર્જા વધી જાય છે એના કારણે એ બાષ્પમાં રૂપાંતરણ થઈ જાય છે. પરિણામે એને બાષ્પીભવન દર વધે છે. બરાબર. એટલે કે તાપમાન વધે, બાષ્પીભવન દર વધે. તો એનું એક્ઝામ્પલ આપણે સમુદ્રમાં જે પાણી છે, આપણે વરસાદ લાવે છે, આપણે કહીએ છીએ કે ભાઈ ઉનાળાની ગરમીના કારણે સમુદ્રનું પાણી છે વરાળ બનીને ઉપર ચડે છે, વાતાવરણમાં જાય છે, અને એનાથી વાદળા બંધાય છે અને એના કારણે વરસાદ આવે છે. તો આની અંદર પણ એવું જ છે કે ભાઈ સૂર્યની ગરમીના કારણે આ ઉર્જા છે, સૂર્ય ઉર્જા અથવા આપણે કહીએ પ્રકાશ ઉર્જા છે એ પાણીના કણોને મળે છે. સપાટી ઉપરના કણો છે આ ઉર્જા મેળવીને શું થાય છે, સતત ગતિશીલ થઈ જાય છે, ગતિ ઉર્જા મેળવીને સતત ગતિ કરે છે, અને એ શું કરે છે, એ ગતિ ઉર્જા વધવાના કારણે એ શું કરે છે, બાષ્પીભવન પામે છે. તો ઉપરની તરફ જો બાષ્પીભવન કરતા દેખાય છે આપણને. આગળ આપણે વાત કરીએ, પવનની ઝડપમાં વધારો થાય તો એના કારણે બાષ્પીભવન દર શું થાય છે. પવનની ઝડપ વધે તો બાષ્પીભવન દર વધે. કેમ કે આપણે જોયું છે કે વધારે પવનની અંદર કપડાં ઝડપથી સુકાય છે. વધારે પવનની અંદર કપડાં ઝડપથી સુકાય છે, જ્યારે ઓછો પવન હોય તો કપડાં ધીમે ધીમે સુકાય છે. તો આપણને બધાને ખ્યાલ છે. તો આ શું છે કે વધારે પડતા પવનના કારણે પાણીની જે બાષ્પ હોય છે, વરાળ બનીને વરાળ છે એ ઉડી જાય છે. બરાબર. એ પવનની સાથે ઉડી જાય છે, અને એના પરિણામે શું થાય છે કે ભાઈ એ બાષ્પની માત્રા ઘટી જાય છે. એટલે કે વરાળ છે, બાષ્પ છે એ ઘટી જાય છે. ભાઈ જેવું બાષ્પીભવન થશે એવું શું થશે, પવનની ઝડપના કારણે એ શું થશે કે એની સાથે સાથે ઉડી જશે. એટલે કે પવનની ઝડપ વધશે તો બાષ્પીભવન દર પણ વધશે, અને ભેજ
જે કે બાષ્પ છે એ બાષ્પની માત્રા ઘટી જશે તો એની માટેનો આગળ એક પોઈન્ટ આવે છે ભેજવાળો પોઈન્ટ, તો એની અંદર પણ આપણે જોઈશું કે બાષ્પની માત્રા ઘટી જાય તો બાષ્પીભવન દર વધી જાય છે. કે ભાઈ જેવી વાતાવરણમાં આજુબાજુના વાતાવરણમાં બાષ્પ ઘટી ગઈ તો બાષ્પીભવન વધી જશે, કેમ કે એ જે જગ્યા બાષ્પની ખાલી પડી એ જગ્યા ભરવા માટે બાષ્પીકરણ થઈને વધુને વધુ બાષ્પ બનવાની શરૂઆત થશે. તો આગળ વાત કરીએ આપણે ભેજની માત્રામાં ઘટાડો. તો ભેજ એટલે શું? તો હવામાં રહેલી જે પાણીની બાષ્પ છે, બાષ્પની માત્રા છે એને કહેવાય ભેજ. તો એ ધ્યાન રાખજો કે હવા અને પાણી એ બંનેનું મિશ્રણ એટલે એને કહેવાય ભેજ. આગળ વાત કરીએ કે નિશ્ચિત તાપમાને આપણી આસપાસમાં શું હોય છે કે ભાઈ હવામાં નિશ્ચિત માત્રામાં પાણીની બાષ્પ રહેલી છે, બરાબર. અમુક ચોક્કસ માત્રામાં પાણીની બાષ્પ રહેલી હોય. જો આ બાષ્પ છે એ ચોક્કસ માત્રા કરતાં વધી જાય તો એ વધારાની બાષ્પ છે એ રહી શકે નહીં, બરાબર. અમુક ચોક્કસ માત્રામાં નિશ્ચિત માત્રામાં બાષ્પ હોય એટલી જ રહી શકે. જ્યારે હવામાં શું છે, પાણીના કણોની માત્રા પહેલાંથી જ વધુ હશે તો બાષ્પીભવન દર ઘટી જશે. મતલબ કે આજુબાજુમાં ભેજ જો વધારે હશે તો એ બાષ્પની જગ્યા જ નહીં રહે. આજુબાજુમાં ભેજ વધારે હશે મતલબ કે બાષ્પ ઓલરેડી હશે વાતાવરણમાં, તો બાષ્પની જગ્યા રહેશે નહીં એટલે બાષ્પીભવન દર કેવો થઈ જાય છે? ઘટી જાય છે. મતલબ કે જો ભેજની માત્રા ઘટશે તો બાષ્પીભવન દર વધશે, પણ જો ભેજ વાતાવરણમાં હશે તો બાષ્પીભવન દર ઘટશે. તો એનું આપણે એક સાદું સિમ્પલ એક્ઝામ્પલ આપીએ કે ભાઈ આપણા ટિફિન બોક્સની અંદર 5 ચોકલેટ રહેતી હોય. તમે ગઈકાલે ઓલરેડી 3 ચોકલેટ છે એ ખાધા વગરની પડી છે, તો નવી ખાલી 2 જ ઉમેરાશે. નવી ચોકલેટ 5 હવે નવી ઉમેરાશે નહીં, માત્ર 2 જ ઉમેરાશે, કેમ કે ગઈકાલની 3 પડી છે. તો આમાં પણ એવું જ છે કે જો ભેજ ઓલરેડી વાતાવરણમાં હશે તો પછી વધારે બાષ્પીભવન થશે નહીં, તો પછી બાષ્પની જરૂર જ નથી, કેમ કે ઓલરેડી બાષ્પ વાતાવરણમાં છે, તો પછી ક્યાંથી બાષ્પ અંદર સમાવેશ થઈ શકશે? તો સેમ વસ્તુ જે આમાં કીધી હતી એમ કે ભાઈ ઓલરેડી જો બાષ્પ હોય તો પછી બાષ્પીભવન દર છે એ ઓછો થઈ જાય. પણ અહીં આપણે શું કીધું? ભાઈ બાષ્પ છે એની માત્રા ઘટી જાય છે, એટલે બાષ્પ ઘટી જાય છે તો પછી બાષ્પીભવનનો દર છે એ વધી જશે. એ જે ખાલી જગ્યા પડી એ ખાલી જગ્યા ભરવા માટે શું થશે? બાષ્પીભવન વધી જશે. તો આની અંદર પણ એવું જ છે કે ભાઈ જો ભેજ ઘટશે તો બાષ્પીભવન વધશે, પણ જો ભેજ આપણી આજુબાજુમાં હશે તો બાષ્પીભવન થઈ શકશે નહીં. એક તો તાપમાન પણ ઠંડુ રહેશે જો ભેજ હશે તો. જેમ કે આપણે કહીએ કે ભાઈ વરસાદની ઋતુમાં ભેજ આવે છે, તો વરસાદની ઋતુમાં શું હોય? ચોમાસાની ઋતુમાં આપણે શું કરીએ છીએ? આપણી આજુબાજુમાં ભેજનું પ્રમાણ હોય છે તો કેવી લાગે છે? ઠંડક લાગે છે. આગળ આપણે વાત કરીએ કોઈ પણ પાત્રમાં આપણે જો ઠંડુ પાણી ભરીએ તો એની આજુબાજુમાં ટીપા બાજી જાય છે, તો એનું કારણ શું છે? તો એનું કારણ પણ બાષ્પીભવન છે. કે શું થાય છે કે હવામાં રહેલા જે ભેજ છે એ આજુબાજુમાં જે બાષ્પ રહેલી હોય એ ઠંડા પાણીના સંપર્કમાં જેવો આવે, ઠંડા પાણીના કોન્ટેક્ટમાં આવે એટલે એ બાષ્પ છે એ ઉર્જા છે ગુમાવીને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થઈ જાય છે. એટલે કે આજુબાજુની જે બાષ્પ છે એ ઠંડા પાણીના સંપર્કમાં આવે એટલે શું બની જાય છે? પ્રવાહી અવસ્થામાં ફેરવાઈ જાય છે, પાણી બની જાય છે, અને એ ટીપા છે એ પાત્રના પાત્રના સપાટી ઉપર બરાબર એ બાજી જાય છે. જેમ કે આ બોટલની અંદર દેખાય છે કે અહીં આપણે ટીપા બાજેલા દેખાય છે, તો એ ટીપા ક્યાંના હશે? કે ભાઈ આજુબાજુમાં રહેલી જે બાષ્પ છે એ બાષ્પ એ ઠંડા પાણીના સંપર્કમાં આવે છે અને એના કારણે એ બાષ્પ છે એ વાયુ છે એ પ્રવાહી સ્વરૂપમાં ફેરવાઈ જાય છે અને એના ટીપા આપણને સપાટી પર બાજેલા દેખાય છે. તો એ બાષ્પીભવન જ છે. તો વિડીયોની અંદર આપણે કઈ વસ્તુ જોઈએ? તો વિડીયોની અંદર આપણે બાષ્પીભવન વિશે જોયું. બાષ્પીભવન એટલે શું? તો ઉત્કલન બિંદુ કરતાં ઓછા તાપમાને પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતરણ થવું એને કહેવાય બાષ્પીભવન. એના માટે આપણે શું કર્યું? કે બાષ્પીભવનનું આપણે કીધું કે ભાઈ પ્રવાહીની સપાટી પર રહેલા જે કણો છે એ પ્રવાહીની સપાટી પર રહેલા કણો એ આજુબાજુના વાતાવરણમાંથી ઉર્જા મેળવીને એ શું કરે છે? બાષ્પમાં રૂપાંતરણ પામે છે અને ઉત્કલન બિંદુ સુધી પહોંચ્યા પહેલાંની વાત છે, બરાબર. એટલે કે ઉત્કલન બિંદુ જેટલા તાપમાને પહોંચતા નથી એનાથી ઓછા તાપમાને પ્રવાહીનું વાયુમાં રૂપાંતરણ થવાની ક્રિયાને બાષ્પીભવન કહેવાય છે. એની પછી પ્રવૃત્તિ 1.14 જોઈ. એની પછી બાષ્પીભવન પર અસર કરતા પરિબળો છે જેમાં આપણે સપાટીનું ક્ષેત્રફળ વધવાથી બાષ્પીભવન વધે છે. એની પછી આપણે કીધું કે તાપમાન વધવાથી બાષ્પીભવન વધે છે, અને એની પછી આપણે કીધું કે આપણે કે પવનની ઝડપમાં વધારો થાય તો બાષ્પીભવન વધે છે, અને સૌથી છેલ્લે કીધું કે ભેજ જો ઘટે તો બાષ્પીભવન વધે, જો ભેજ વધારે હશે તો બાષ્પીભવન ઘટશે. એની વાત કરીએ અને આપણે કઈ રીતે ઠંડા પીણાના બોટલો હોય કે જેની અંદર ઠંડુ પાણી હોય એની આજુબાજુમાં કઈ રીતે ટીપા બાજી જાય છે? તો આજુબાજુની બાષ્પ છે એ ઠંડા પાણીના સંપર્કમાં આવતા જ કેવી થઈ જાય છે? વાયુમાંથી પ્રવાહીમાં રૂપાંતર પામી જાય છે અને એના કારણે ટીપા બાજે છે. તો
આ હતો બાષ્પીભવનનો ટોપિક. વિડીયોની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. જો વિડીયો ગમે હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.